हेलो फ्रेंड्स, स्वागत है तमारू अमारी यूट्यूब चेनल में। तो मित्रों, आज આપણે બનાવવા જઈ રહ્યા છે રીંગણા બટેટાની ચિપ્સનું શાક। જે લોકોને રીંગણા ન ભાવતા હોય એ આ રીતે રીંગણાની ચિપ્સનું શાક કરીને ખાશે તો તેને પણ ખૂબ જ મજા આવી જશે। અને સ્પેશિયલી અડદની દાળમાં અમે આ શાક બનાવીએ છીએ। તો એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી। વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો। રીંગણા બટેટાની ચિપ્સનું શાક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીં રીંગણ અને બટાટાને ચિપ્સ કરીને સુધારી લીધા છે। તમે તમારી જરૂરિયાત મુજબના રીંગણ અને બટાકા ઉમેરી શકો છો। ત્યારબાદ હવે આપણે એક પ્રેશર કુકરમાં તેલ મૂકીશું। આશરે 1 થી 1.25 ચમચા જેટલું તેલ એડ કરીશું। વધારે પડતું તેલ નહીં ઉમેરીએ કેમ કે આપણું શાક થોડુંક જ છે એટલા માટે। તો આપણું શાક ગરમ થાય એટલે એમાં 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, થોડો એવો હિંગ પાવડર અને અહીં હું 1 નંગ ટમેટાની પ્યુરી એડ કરીશ। અહીં તમે ટમેટાના ટુકડા કરીને પણ એડ કરી શકો છો, પરંતુ ચિપ્સનું શાક બનાવતી વખતે ટમેટાની પ્યુરી નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। અડધી ચમચી હળદર, ત્યારબાદ 1 થી 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચું ધાણા જીરું। તમારે જે પ્રમાણે તીખું જોઈતું હોય એ પ્રમાણે તમે લાલ મરચું એડ કરી શકો છો। અડધી ચમચી મીઠું, ત્યારબાદ 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ। અહીં લસણ ઓપ્શનલ છે, જો તમારે ન નાખવું હોય તો તમે ન નાખો તો પણ ચાલે। તો આ રીતે આપણે બધો મસાલો એડ કરીને ખૂબ સરસ રીતે તેને મિક્સ કરીને આપણી જે ટમેટાની પ્યુરી સાથે તેને પાકવા દઈશું। ત્યારબાદ 5 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, જેથી આપણા રીંગણ બટાકાનું જે શાક છે તે કડછું ન લાગે। કોથમરી પણ આમાં જ એડ કરી દેશું, જેથી તેનો ટેસ્ટ આપણા શાકમાં સરસ રીતે બેસી જશે। ત્યારબાદ હવે આપણો મસાલો જે છે તે ખૂબ સરસ રીતે પાકી ગયો છે। તો આપણે હવે જે રીંગણ અને બટાકા ચિપ્સ કરીને સુધારીને રાખ્યા છે, આ રીંગણ અને બટાટાને આપણે તેમાં એડ કરવાના છે અને તેને મસાલા સાથે મિક્સ કરી દેવાના છે। તો આપણે આ રીંગણ અને બટાટાને હલાવતા રહીશું, એકદમ હળવા હાથે હલાવીશું, જેથી તેમાં મસાલો જે છે તે બધો મિક્સ થઈ જાય। તો આ રીતે તેને 2 મિનિટ માટે સોતળવા દઈશું। ત્યારબાદ આપણે જે પ્રમાણે તમારે રસો જોઈતો હોય એ મુજબનું તમે પાણી એડ કરી શકો છો। તો આશરે પોણા ગ્લાસ જેટલું હું પાણી એડ કરું છું। તમારે જે પ્રમાણે રસાવાળું કરવું હોય એ પ્રમાણે તમે પાણી એડ કરવાનું છે। ઉપરથી કોથમીર એડ કરીશું અને આપણા કુકરનું ઢક્કણ બંધ કરી દેશું। તો આપણા આ રીંગણ અને બટાટાના શાકમાં 2 વિસલ વગાડીશું, વધારે વિસલ નહીં વગાડીએ। વધારે વિસલ વગાડવાથી આપણા જે રીંગણા છે તે દેખાશે નહીં અને ભૂકો થઈ જશે। તો તમે જોઈ શકો છો કે આપણું જે રીંગણા બટાટાનું શાક છે તે તૈયાર થઈ ગયું છે। આ રીતે રીંગણ બટાટાનું શાક બનાવવાથી ખૂબ જ સરસ અને ટેસ્ટી એવું એકદમ ડ્રાય એવું શાક બને છે। રસાવાળું જોઈતું હોય તો રસાવાળું પણ કરી શકો છો। મેં અહીં વધારે પડતો રસો પણ નહીં અને વધારે પડતું ડ્રાય પણ નહીં, એ રીતનું શાક બનાવ્યું છે। તો એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી। વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી। થેન્ક યુ।